Good morning, all of you. Today we have start about the process of listening. In the process of listening, we have studied about the 5 stages of listening. The first stage of listening is listening. The second stage of listening is to understand. Third one is remembering. Fourth one is evaluating, and fifth one is feedback. Let us start one by one. The first one is listening. ઓકે, લિસનિંગ એટલે કે વ્યવસ્થિત આપણે જે વાત કરી કે કાઈ ટુ આઈ કોન્ટેક્ટ મેટ કરીને સાંભળી વ્યવસ્થિત રીતે કઈ રીતે આપણે સાંભળવું. લિસનિંગ કોઈ પણ વસ્તુને આપણે સિમ્પલ રીતે સમજીએ, બરાબર, એના ઉપરથી શું કરશી, એને સમજશી, અન્ડરસ્ટેન્ડ કરશી. ફોર એક્ઝામ્પલ, એક્ઝામની અંદર તમને ક્વેશ્ચન પૂછે છે. ક્વેશ્ચન પૂછ્યા પછી તમે એને વાંચો છો, વ્યવસ્થિત વાંચો, મતલબ તમે લિસન કરો છો. પછી તમે અન્ડરસ્ટેન્ડ કરો છો કે ભાઈ શું પૂછેલું છે એક્ઝેક્ટલી. રિમેમ્બરિંગ કરો છો કે મેં જે ઘરે બુકમાં વાંચેલું હતું કે મેં જે એક્ઝામ્પલ ગણેલા હતા એમાંથી આ રિમેમ્બર કરો છો, કઈ રીત છે આની અંદર, કયું પૂછેલું છે, એને ઇવેલ્યુએટ કરો છો. તમે ઉતારીને લખી નાખો છો બુકમાં ક્વેશ્ચન પેપરની અંદર. પછી તમે એનો ફીડબેક આપો છો કે મને આટલું લખ્યું ને આટલું મને સમજાણું. મતલબ લિસન કરો છો, એને અન્ડરસ્ટેન્ડ કરો છો, રિમેમ્બરિંગ કરો છો, ઇવેલ્યુએટિંગ કરો છો અને ફીડબેક આપો છો. ઓકે, લેટ અસ સ્ટાર્ટ રિસીવિંગ. મતલબ લિસનિંગ. કોઈ પણ મેસેજ આપણે લઈ છીએ જ્યારે. રિસીવિંગ ઇઝ ધ ઇન્ટેન્શનલ ફોકસ ઓન હિયરિંગ સ્પીકર મેસેજ. આપણે ઇન્ટેન્શનલી ફોકસ કરવો પડે છે કે ભાઈ સામેવાળો મને મેસેજ શું આપે છે. વિચ હેપન્સ વેન વી ફિલ્ટર આઉટ ધ અધર રિસોર્સિસ સો ધેટ વી કેન ઇન્સોલ્ટ ધ મેસેજ ઇન અવોઇડિંગ કન્ફ્યુઝન મિક્સચર. આપણે એટલી જ વસ્તુ લેશી કે જેટલી આપણને સમજાણી. લિસનિંગ આપણે કંઈ વાંચ્યું, હિયરિંગ કર્યું, એમાંથી લિસનિંગ કર્યું કે જે આપણને સમજાણું. આપણે એટલી જ વસ્તુ લેશી કે જે આપણને સમજાણું. લિસનિંગ એવી પ્રોસેસ છે કે જે આટલી આપણને ખબર પડી અંદરથી. પહેલી વખત કોઈ પણ બુક વાંચો, કોઈ પણ એક્ઝામ વાંચો, એક્ઝામની અંદર એક્ઝામ્પલ વાંચો, તમે એટલું જ જાણશો કે જેટલું તમને સમજાશે. એ મતલબ શું થયો, લિસન કર્યું તમે કેટલું, તો કે 0.5% તમને સમજાણું. ઓકે, વી આર સ્ટીલ ઓનલી હિયર ધ મેસેજ. ખાલી આપણે સાંભળો મેસેજ. This stage is represented by the because the primary tool involves the stages of listening process. ઓકે, હવે એક્ઝામ્પલ આપેલું છે કે one of the other book recall attending the political rally of a presidential candidate at which about the 5,000 people. ઓકે, એક રેલી કાઢી પોલિટિકલ પાર્ટીએ જેની અંદર 5,000 માણસો હતા. વેર ક્રાઉડેડ ઇન્ટુ આઉટડોર. ઘણા બધા લોકો હતા, 5,000 એટલે મોટો ક્રાઉડમાં હતા લોકો. વેન કેન્ડિડેટ ફાઇનલી સ્ટાર્ટેડ સ્પીકિંગ. જ્યારે કેન્ડિડેટ ફાઇનલી સ્પીક જે સ્ટાર્ટ કરે છે ને એની પહેલાં તો ત્યાં ચીયરિંગ થાય છે, યેઇંગ થાય છે. વોઝ લાઉડ ધેટ અ કેન્ડિડેટ કુડન્ટ બી હર્ડ ઇઝીલી ડિસ્પાઇટ યુઝિંગ ધ સ્પીકર સિસ્ટમ. એ નથી સાંભળી શકતા કે ભાઈ આ શું બોલે છે, કારણ કે ક્રાઉડ એટલું બધું હોય છે, વોલ્યુમ એટલું બધું હોય છે, પબ્લિક એટલા બધા હોય છે, તો એને ખબર જ નથી પડતી કે બોલે છે શું. મતલબ એ લિસન જ બરાબર નથી કરી શકતા કે એકચ્યુઅલી એનો મેસેજ શું છે, તો હું આગળ શું ફોરવર્ડ કરું. ઓકે, તો આ લિસનિંગ થયું. ઓકે, ધ નેક્સ્ટ સ્ટેપ ઇઝ અન્ડરસ્ટેન્ડિંગ. તો કે લિસનિંગ કર્યા પછી આપણે જે સમજાવશું એના પછી આપણે અન્ડરસ્ટેન્ડિંગ કરશું. ઓકે, ઇન ધ અન્ડરસ્ટેન્ડિંગ સ્ટેજ વી અટેમ્પ્ટ ટુ લર્ન ધ મિનિંગ ઓફ ધ મેસેજ. આ વખતે આપણે એનો મિનિંગ સમજશી, એને અન્ડરસ્ટેન્ડ કરશી. વિચ ઇઝ નોટ ઓલવેઝ ઇઝી. જે ઇઝી નથી હોતું. મેં તમને જેમ કીધું કે આખું વાંચ્યા પછી તમને 0.5% જ સમજાય છે. એનો મતલબ શું કે હજી તમારે 3 વખત બીજી વખત વાંચવાની જરૂર છે. If a speaker does not enunciate clearly, it may be difficult to tell what the message was. તમે ઇવેલ્યુએટ સરખી રીતે નથી કરતા, અથવા તો જે સ્પીકર છે કે જે સ્પીચ આપે છે, બરાબર,
સ્પીચ જ ક્લિયરલી નથી આપી શકતા, ડિફિકલ્ટીઝ આવે છે એને સ્પીચ દેવામાં, તો સામેવાળો વ્યક્તિ શું સમજશે? કારણ કે ખુદ જ એટલો ચોક્કસ નથી બોલવામાં. ફોર એક્ઝામ્પલ, ડીડ યોર ફ્રેન્ડ સેઝ આઈ થિંક સી વિલ બી લેટ ફોર ક્લાસ. ફ્રેન્ડ્સ એવું કહે છે કે આઈ થિંક સી વિલ બી લેટ ફોર ક્લાસ, લેટ આવશે. એન્ડ માય ટીચર ડિલેટ ધ ક્લાસ, ને ટીચરે પણ કીધું કે ભાઈ લેટ આવશે. મતલબ ફ્રેન્ડ્સ લેટ આવશે એટલે ટીચરે કહેવાના છે અને ફ્રેન્ડ્સ લોકો પણ કહેવાના છે. તો આપણે એને કઈ રીતે સમજવું ને, બેયનો મિનિંગ એક જ થાય છે કે ભાઈ ક્લાસમાં લેટ છે. The stage 2, 3 or 4 are represented by the brain because it is the primary tool involves the 3 stages of the listening process. Even when we have understood the word in the message because of a difference in our background and experience. આપણે ડિફરન્સ બેકગ્રાઉન્ડ એક્સપિરિયન્સ મુજબ આપણે સમજીએ. ફોર એક્ઝામ્પલ, આપણે ઘણી બધી મૂવીઝમાં જોયેલું છે, બરાબર, કે આ સાઈડથી આપણે બીજું સાંભળીએ છીએ, અમુક વર્ડ્સ રૂમમાં બોલતા હોય છે ને બહારથી કોઈ જેવું સાંભળીને જતું રહે છે. એથી જેવું સાંભળીને વહી જાય છે ને બહાર જઈને કહે છે કે તારા વિશે આટલું ખરાબ બોલતા હતા કે આમ બોલતા હતા. એનો મતલબ શું? તમે સાંભળ્યું, લિસન કર્યું, પણ પ્રોપર લિસન નથી કર્યું. મતલબ તમે સમજ્યા, પૂરેપૂરું નથી સમજ્યા. બહાર જઈને તમે જે કહો છો એ સાવ અલગ જ કહો છો. એની ઇફેક્ટ શું થશે? નેગેટિવ ઇફેક્ટ પડશે. તો તમે પ્રોપર અન્ડરસ્ટેન્ડ ન કરો, પ્રોપર લિસન ન કરો, તો એનાથી ઘણી બધી ડિસ્ક્રિપન્સી ક્રિએટ થાય છે. મતલબ એને કમ્યુનિકેશન ગેપ કહેવામાં આવે છે, કે તમે પ્રોપર સમજતા નથી. જે સમજાવે છે એ નથી સમજતા, તમે એટલું જ જોયું કે જે તમને ઓલો માણસ બતાવે છે, બરાબર. એના કારણે ઘણા બધા કન્ફ્યુઝન ક્રિએટ થાય છે. ફોર એક્ઝામ્પલ, સે યુ હેવ મેડ અ પ્લાન વિથ યોર ફ્રેન્ડ્સ ટુ મીટ એટ ધ સર્ટેન મૂવી થિયેટર. તમે લોકો એક પ્લાન કર્યો કે આપણે એક થિયેટરમાં મૂવી જોવા માટે જવું છે. બટ યુ અરાઈવ એન્ડ નો બડી એલ્સ સો અપ. તમે ત્યાં પહોંચી ગયા પણ કોઈ પણ ત્યાં આવતું નથી. Eventually, you find out that the friends are at the different theater. હવે તમે લોકોએ ફાઇન્ડ આઉટ કર્યું કે મારા ફ્રેન્ડ કઈ જગ્યાએ છે, તો કે બીજા થિયેટરમાં છે. આપણે ત્યાં સ્કાય મોલ છે, બરાબર, બીજા ઘણા બધા થિયેટર છે. તો તમે ચોખવટ નહોતી પાડી, મૂવી જોવા જાવ છે, પણ એકને એક મૂવી ઘણા બધા થિયેટરમાં લાગેલું છે અત્યારે હાલની પોઝિશન પ્રમાણે. તમે કીધું નહીં કે ભાઈ ચિત્રકૂટમાં જવાનું છે, કે સ્કાય મોલમાં જવાનું છે. પ્રોપર ચોખવટ નહોતી પાડી. તમે જ્યારે લિસન કરો છો તો સરખી રીતે સમજો નહીં હોય, સામેવાળો વ્યક્તિ અન્ડરસ્ટેન્ડ નહીં કર્યું હોય, તો આ રીતે કમ્યુનિકેશન થઈ જશે. Everyone else understood that the meeting place was west side location, but you wrongly understood at the east side location. વેસ્ટ સાઈડનું કીધું હતું પણ તમે ઈસ્ટ સાઈડે જતા રહીએ. Therefore missed out the part of fun. અને તમે જે એન્જોય તમારે કરવાનું હતું એ તમે મિસ કરી દીધું, કારણ કે મૂવીનો શો શરૂ થઈ ગયો હોય આ ટાઈમે. ઓકે, નેક્સ્ટ સ્ટેપ ઇઝ રિમેમ્બરિંગ. ઓકે, રિમેમ્બરિંગમાં આપણે શું જોવાનું રહેશે? લિસનિંગ વ્યવસ્થિત સમજ્યા આપણે, અન્ડરસ્ટેન્ડિંગ બરાબર આપણે સમજ્યા. હવે રિમેમ્બરિંગ આવશે. રિમેમ્બરિંગ બીઇંગ વિથ ધ લિસનિંગ. એ રિમેમ્બરિંગ લિસનિંગથી સ્ટાર્ટ થાય છે, એના વગર થતું નથી. ઇફ યુ કાન્ટ રિમેમ્બર સમ થિંગ્સ ધેટ વોઝ સેડ યુ માઇટ નોટ હેવ બીન લિસનિંગ ઇફેક્ટિવલી. હવે જો તમે કોઈ સ્પીચ આપેલી હોય અથવા તમારો 1 કલાકનો લેક્ચર કે અડધી કલાકનો લેક્ચર પત્યો છતાં તમને કાંઈ યાદ જ નથી, એનો મતલબ શું? કે તમે બરાબર લિસન કર્યું જ નથી કે હું શું બોલી હતી એક્ઝેક્ટલી. ઓકે, નેક્સ્ટ વન ઇઝ most common reason for not remembering message after the fact is because was not really learned in the first place. તમે બરાબર સમજ્યા નથી, તમે બરાબર જાણ્યું નથી. However, even when you are listen attentively, some message are more difficulty than other to understand and remember. ઓકે, ઘણા બધા સ્પીકર એવા હોય અથવા તો ઘણા બધા ઇંગ્લિશ ટીચર એવા હોય કે જે સમજાવતા હોય, સ્ટુડન્ટને ડાયરેક્ટ સમજાઈ જાય છે. ઘણા બધા ટીચર એવા હોય કે જે સમજાવે છે, સ્ટુડન્ટને સમજાતું જ નથી, વારંવાર સમજાવે તોય. મતલબ અટેન્શનલી સાંભળે છે અથવા તો સ્પીકરમાં પ્રોબ્લેમ છે,
એ ખબર પડતી નથી. લિસનિંગમાં પ્રોબ્લેમ છે કે સ્પીકરમાં પ્રોબ્લેમ છે. ઓકે, highly complex message that you filled with a delayed call for the highly developed listening skill. Moreover, if sometimes distract your attention even for a moment, you could not miss out the information to explain. Okay, ઘણી વખત મોટી જ્યારે કોન્ફરન્સ થતી હોય ને ત્યારે મીટિંગ બોલાવવામાં આવે. મીટિંગમાં એક જ વખત કહેવામાં આવે, 15 મિનિટની મીટિંગ હોય, મીટિંગમાં એક જ વખત કહેવામાં આવે કે ભાઈ આવા ડિસિઝન લેવાના છે. આપણે ડિસિઝન એટ ધેટ ટાઈમ જ્યારે ડિસિઝન લેવાતા હોય, માનો કે સર વિજય રૂપાણી સર છે, નવા સુધારા કરવાના છે, લોકડાઉન કરવાનું છે, તો એમાં 15 જ મિનિટની મીટિંગ બેસાડવામાં આવે. 15 મિનિટની મીટિંગમાં કોઈ પણ એક વ્યક્તિ છે ને એ જ સ્પીચ આપતો હશે, એના બધાને લિસન કરવાનું રહેશે અને એને અન્ડરસ્ટેન્ડ કરવાનું રહેશે. એ ટાઈમે જોઈને અટેન્શનલી ધ્યાન રાખીને જો સમજ્યા નહીં હોય તો પછી એટ ધેટ ટાઈમ જ્યારે એને ડિસિઝન લેવાનો ટાઈમ આવે છે તો ત્યારે ખોટું ડિસિઝન લેવાઈ જશે. કીધું હશે બીજું અને અહીંયા બીજું કહી દેશે. એનો મતલબ શું કે લિસન કેરફુલી કરવું પડે. જ્યારે આપણે બિગ સ્ટેજ ઉપર પહોંચી જાય ત્યારે અન્ડરસ્ટેન્ડ પ્રોપર રીતે કરવું પડે. એ જ ટાઈમે લિસનિંગ એ કરતું જવું પડે, અન્ડરસ્ટેન્ડિંગ એ કરતું જવું પડે અને યાદ પણ રાખવું પડે, કારણ કે એને પછી આવીને એ ડિસિઝન લેવાના છે. તો રિમેમ્બરિંગ એ ટાઈમે રિમેમ્બરિંગ એને કરવું પડે. રિમેમ્બરિંગ કર્યા પછી એને ઇવેલ્યુએટિંગ કરવું પડે કે ભાઈ હું લોકો સામે મૂકું છું ડિસિઝન મારો કે અત્યારે લોકડાઉનમાં આટલોમાં 15 જણા જશે, આટલામાં 50 જણ જશે, તો એને ઇવેલ્યુએટિંગ કરવું પડે. એમાંથી માણસોનો શું ફીડબેક આવ્યો એ ઇમ્પોર્ટન્સ છે કે એક્સેપ્ટ કરે છે પબ્લિક કે નથી કરતા. ઓકે, રિમેમ્બરિંગ કમ્પ્લીટ. નેક્સ્ટ સ્ટેપ ઇઝ ઇવેલ્યુએટિંગ. Okay, the fourth stage is the listening process, evaluating for judging the value of message. મેં તમને કીધું ને કે જજ કરે છે કે મેસેજની વેલ્યુ શું છે. જ્યારે લોકડાઉન આવ્યું તો ઘણા બધા લોકોએ જજ કર્યું કે ભાઈ આ સારું છે, આનાથી વધશે નહીં આગળ. જજ આપણે કઈ રીતે કરી છે, એ મેસેજની વેલ્યુ છે. મેસેજ તો સેન્ડ કરી દીધો પણ આપણે એની વેલ્યુ કાઢી છે ઇવેલ્યુએટિંગ કરીને. We might be thinking this makes sense is conversely, this is very odd because everyone embodies bias and precise of learn from the widely diverse of the life experience. પણ એક્સપિરિયન્સ પ્રમાણે આપણે એને જજ કરી છે. ઓકે, આ વસ્તુ શું કહેવા માંગે છે? તો મેં તમને જે મુજબ વાત કરી મુજબ કે કોઈ વ્યક્તિ આપણને કોઈ વિશે ઊંધું કહે છે કે આ વ્યક્તિ ખરાબ છે કે આ તારા વિશે આવું કીધું, તો આપણે એને જજ કેવી રીતે કરશે કે ના ભાઈ એ વ્યક્તિ સારો છે, તમને એને લાઈફનો એક્સપિરિયન્સ ગુડ એક્સપિરિયન્સ છે, મતલબ તમે એના વિશે ખરાબ કહેશો નહીં કે ના એ સારો છે, તમે એના પર જજ કરશો. પણ તમને ગમે એવું સારું કહેશે ને પણ તમને એક્સપિરિયન્સ જ ખરાબ હશે એનો, તો તમે શું કહેશો? ના, એનો એક્સપિરિયન્સ ખરાબ છે. મતલબ અમુક ટાઈમે ઇવેલ્યુએટિંગ તમે એના એક્સપિરિયન્સ ઉપર કરો છો, લાઈફ એક્સપિરિયન્સ ઉપર કરો છો. ઓકે, ઇવેલ્યુએશન ઓફ ધ સેમ મેસેજ કેન વેરી વાઇડલી ફ્રોમ ધ લિસનર ટુ અનધર. Even the most open-minded listener will have opinion to speaker, and those opinion will influence to how to message it evaluated. કોઈ પોલિટિકલ પીપલ હોય, બરાબર, ચૂંટણી આવતી હોય, ઇલેક્શન, અને તમને મેસેજ આપે છે. હવે આપણને ખબર જ છે કે ચૂંટણી આવશે, ઇલેક્શન આવશે, એટલો ટાઈમ આ લોકો વર્ક કરવાના છે, પછી આપણા ઉપર ધ્યાન દેશે નહીં. મતલબ ઇવેલ્યુએટ તમે કઈ રીતે કરશો કે તમને એનો આઈડિયા ખબર છે, તમને રીઝન ખબર છે. રીઝન શું છે કે ઇલેક્શન નજીક આવે છે. ઓનલી ફોર ધેટ બિહાઇન્ડ એ આપણી સામે આવો મેસેજ રાખે છે. તમને એનો આઈડિયા ટોટલી ખબર છે ઇલેક્શન ટાઈમનો, એટલા માટે તમે એ મુજબ તમે ઇવેલ્યુએટિંગ કરશો કે ભાઈ આ ગમે તે કહેતો હોય એની પાછળનું રીઝન એક ઇલેક્શન જ છે. મતલબ તમને એક્સપિરિયન્સ છે એનો. ઘણી વખતે કોઈ મેસેજ આપતો હોય તેની ઇમેજ છે ને એ વધારે વર્ક કરે કે આ વ્યક્તિની ઇમેજ કેવી છે, સારી ઇમેજ છે કે ખરાબ ઇમેજ છે. વ્યક્તિ ગમે તે આપણી પાસે આવીને મીઠું બોલશે ને પણ એની ઇમેજ ઉપર ડિપેન્ડ કરે છે કે આપણે કઈ રીતે એના વાક્યને ઇવેલ્યુએટ કરવું. If a listener has a strong base against the foreign, okay, હવે ઇવેલ્યુએટરનું કઈ રીતે કહે છે કે ઘણા બધા આપણે આઉટસાઇડ ઓફ કન્ટ્રી સ્પીચ દેવા માટે જતા હોય છે.
આપણને બધી લેંગ્વેજ આવડતી નથી. એટ ધેટ ટાઈમ વોટ સિચ્યુએશન વિલ બી અરાઇડ, કેવી અરાઇઝ થશે, તો કે આપણે કોઈ પણ એક વચ્ચે એક વ્યક્તિને રાખશી કે જે ટ્રાન્સલેટર હોય. જે આપણે સ્પીચ આપી છે ને ગુજરાતીમાં આપી છે અથવા તો હિન્દીમાં આપી છે, તો સ્પીચને ટ્રાન્સલેટ કરે અને સામેવાળા વ્યક્તિને કહે. પણ આપણે જે બોલ્યા એ ટ્રાન્સલેટ જ ખોટું કરશે તો એનાથી બિગ ઇસ્યુ ક્રિએટ થશે ને, કે ભાઈ આ ખોટું બોલે છે, આપણને ખોટું સમજાવે છે. તો જ્યારે આવું પોલિટિકલી પાર્ટીમાં ન થાય એટલા માટે ઇવેલ્યુએટિંગ તમે જે કરો છો વ્યવસ્થિત કરવાનું. 5 જણને પૂછવાનું કે જે આ ટ્રાન્સલેટ કર્યું બરાબર કર્યું, કેવી રીતે કર્યું, આનાથી કંઈ ઇસ્યુ તો ક્રિએટ નહીં થાય ને, પછી આગળ વધવાનું. ધ નેક્સ્ટ વન ઇઝ ફીડબેક. Fifth and final stage of listening process. It is a stage in which incident and involvement, almost anything you do at this stage can be interrupted as a feedback. બધું આના ઉપર ડિપેન્ડ કરે છે. For example, you are giving a positive feedback to your instructor if at the end of class you stay behind to finish sentence in your notice approach the instructor asked for classification. Okay, હવે તમને મેં ક્લાસરૂમમાં બેસાડ્યા, 15 કે 20 જણનો આપણે B.Sc નો ક્લાસ છે. એમની અંદર એક જણને મેં કીધું કે બધાનો વારો છે પ્રેઝન્ટેશનનો, આજે આ પ્રેઝન્ટેશન આપશે, અથવા તો 15 મિનિટના વારા લીધા, તો એક દિવસમાં 6 થી 7 પ્રેઝન્ટેશન કમ્પ્લીટ થયા. કમ્પ્લીટ પ્રેઝન્ટેશન આફ્ટર વી ટેક અ ફીડબેક. કોની પાસેથી? તો કે સ્ટુડન્ટ પાસેથી ફીડબેક લેશી. સપોઝ એ પર્સન છે સ્ટુડન્ટ, એને પ્રેઝન્ટેશન આપ્યું, બાકીના જે 14 જણા છે એને ફીડબેક આપશે. ફીડબેક કેવા હોય? તો કોઈ ફીડબેક એવા હોય કે જે ખરાબ હોય, જેમ કે છે કે ભાઈ તને બોલતા નથી આવડતું, તારો સ્ટેજ ફિયર છે. ઘણા વ્યક્તિ ધ્રુજતા હોય તો કે છે તું ધ્રુજસ, બરાબર, તારી સ્પીચ બરાબર નથી, તું ખોટું સમજાવસ, તું ડરસ સ્પીચ આપતા, તારો પ્રોપર માઇન્ડસેટ ક્લિયર નહોતો કે તારો ડિસિઝન શું હતો. તો ઘણી બધી રીતે એક આ નેગેટિવ ફીડબેક વાળા વ્યક્તિ હોય છે. પોઝિટિવ ફીડબેક વાળા કેવા હોય છે કે ના હો, તું બધા વચ્ચે બોલો એ બેસ્ટ છે, તે બધું વ્યવસ્થિત સમજાયું, અમને સમજાઈ ગયું છે, અને આ અમને એક્ઝામિનેશનમાં પણ કામ લાગશે કે જે તે આજે સમજાયું પ્રેઝન્ટેશનની અંદર. મતલબ શું થયો કે પોઝિટિવ ફીડબેક વાળા વ્યક્તિ છે. ફીડબેક પણ 2 પ્રકારનો હોય, પોઝિટિવ અને નેગેટિવ. ઓકે, તો આ રીતે પ્રેઝન્ટેશનના લાસ્ટમાં ફીડબેક દેવાના હોય છે. તો આ થશે ફીડબેક. આપણે બધી વસ્તુને ઇવેલ્યુએટિંગ કરીને ફીડબેક દેશી, લિસનિંગ પ્રોપર કરશી, પછી એને અન્ડરસ્ટેન્ડિંગ કરશી, અન્ડરસ્ટેન્ડિંગ કરી રિમેમ્બરિંગ કરશી, યાદ રાખશી એને, એનું મૂલ્યાંકન કરશી, અને પછી એનો ફીડબેક દેશી. આ 5 સ્ટેજીસ છે જે એક્ઝામની અંદર આવે છે. બુકમાં અલગ છે, પણ મેં તમને ઇઝીલી સમજાઈ જાય ને એ રીતે મેં લીધા છે કે લિસનિંગ કર્યા પછી અન્ડરસ્ટેન્ડ કરશી, પછી રિમેમ્બરિંગ, ઇવેલ્યુએટિંગ અને ફીડબેક. તો આ પ્રોસેસ ઓફ લિસનિંગ અહીંયા આપણે કમ્પ્લીટ કર્યું.